હેલો, જાગૃત આવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે આજે હું આ ફર્સ્ટ યરમાં ડિગ્રી અને ડિપ્લોમા બંને મારા માટે સરસ મજાના ન્યૂઝ લઈને આવેલો છું. એમાં જે લોકો ડિગ્રીમાં છે પહેલા આપણે એની વાત કરી લઈએ. તો જે લોકો ડિગ્રીમાં છે એ લોકો માટે આપણે ફ્રી ઓફ કોસ્ટ લેક્ચર લઈ રહ્યા છીએ. ઘણા બધા લોકો એમાં જોઈન થાય છે. રોજે 200-250 સ્ટુડન્ટ્સ મારી સાથે ભણે છે ફ્રી ઓફ કોસ્ટ. ફર્સ્ટ યરના સબ્જેક્ટ બધાને કોમન આવે છે. GTU ના સબ્જેક્ટ્સની વાત કરી રહ્યો છું. ઓકે, તો જે લોકોને આ ફ્રી ઓફ કોસ્ટ સબ્જેક્ટ મારી સાથે ભણવા હોય તો નીચે વોટ્સએપ ગ્રુપની લિંક છે, એમાં જોડાઈ જાઓ અને મારી સાથે આજે રાત્રે લેક્ચર 9 વાગે હશે, એમાં તમે લોકો હાજર થઈ જજો. અને સાંજે 6 વાગે પણ લેક્ચર છે. આપણે ક્વિઝ રાખીએ છીએ, ક્વિઝમાં પ્રાઇઝ મની રાખીએ છીએ, છોકરાઓને પ્રાઇઝ આપીએ છીએ, રમતા રમતા ભણીએ છીએ, બહુ જ મજા આવે છે. તો તમારા લોકોએ એમાં આવવું જોઈએ. તો વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જે લોકો જોડાયેલા હોય એ લોકો ફરીથી જોડાવાની જરૂર નથી. ઓકે, જે લોકોને ખબર નથી એ લોકો માટે અગેન વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. હવે વાત કરીએ આપણે ડિપ્લોમા સ્ટુડન્ટ્સની. તો ડિપ્લોમા સ્ટુડન્ટ્સ માટે ઘણા બધા કહેતા હતા કે સર અમારા માટે શું? તો ભાઈ જાગૃત આવાજની આપણી એપ્લિકેશન બનાવી દીધી છે. એ એપ્લિકેશનની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઉં છું. એમાં તમારે મટીરિયલ જેમ જેમ અમને મળતું જશે મટીરિયલ અપલોડ કરતા જઈશું અને ત્યાં આગળ મેથ્સના લેક્ચર્સ જે છે એ પણ અપલોડ થાય છે. હવે આ જે મેથ્સના લેક્ચર જે છે એ ફર્સ્ટ યર ડિપ્લોમાની વાત કરી રહ્યો છું. પર ચેપ્ટર એટલે ફોર એક્ઝામ્પલ તમારું ફર્સ્ટ ચેપ્ટર છે લોગ, તો લોગના ફર્સ્ટ ચેપ્ટરના 5 થી 6 વિડીયો હોય તે 5 થી 6 વિડીયોના ફક્ત આપણે ₹10 ચાર્જ રાખ્યો છે. એ એપ્લિકેશનના મેન્ટેનન્સ માટે, આપણે જે સ્ટાફ રાખ્યો હોય એ સ્ટાફને સેલરી આપવા માટે અને આપણે કોઈ મટીરિયલ ટાઈપ કરવા આપી તો કોસ્ટિંગ કરવા માટે આપણે ફક્ત એક ચેપ્ટરના ₹10. આવી રીતે તમારે જો 6 ચેપ્ટર તમારા છે ડિપ્લોમા, તો તમારે 6 ચેપ્ટર જોવા હોય તો એમાં તમારે ₹60 આખું મેથ્સ થઈ જશે. ઓકે, તો આ જે વસ્તુ જે છે એ એમાં અત્યારે ફર્સ્ટ ચેપ્ટર અપલોડ થઈ ગયું છે જે લોગ છે. બાકીનું ચેપ્ટર્સ ધીમે ધીમે અપલોડ થવા લાગશે. તો જે લોકોને ફોલો કરવું હોય એકદમ સિમ્પલ ભાષામાં, એમાં પણ પહેલા 2 મિનિટ તો ફ્રી જ છે. તમને ખબર પડે, તમને ગમે કે ના 2 મિનિટમાં મને બહુ મજા આવી છે તો તમે પે કરજો. અધરવાઇઝ તમારે પે કરવાની જરૂર નથી. અને એમાં સ્ટડી મટીરિયલ પણ આપણે અપલોડ કરશું ડિગ્રી અને ડિપ્લોમા વાળા માટે. બધા માટે આપણે સ્ટડી મટીરિયલ પણ અપલોડ કરવાના છીએ, તો મિસ ના કરતા. ઓકે, તો જે ડિગ્રી વાળા જે છે એ લોકો આપણે સાંજે આજે મળીએ છીએ 9 વાગે. ઓકે, અને 6 વાગે પણ લેક્ચર છે, 2 લેક્ચર છે આજે. બાય.